Hey, hi. You are watching Gujlish. This is Sandeep, and we are on WebSankul official. શરૂઆત હંમેશા આપણી કંઈક અલગ રીતે હોય છે. પ્રયત્ન કરતો હોઉં છું કે હું તમારા સેશનને બોર ના થવા દઉં, એટલે કે બોરિંગ ટાઈપ સેશન ના હોય. એને ધ્યાનમાં રાખીને આજના સેશનની અંદર પણ આપણે કંઈક નવું શીખવાના છીએ. આઈ હોપ તમારા બધાની જે લોકો તૈયારી કરી રહ્યા છે તો તમારી તૈયારી બહુ સારી ચાલતી હશે. જે લોકો વેકેશન માણી રહ્યા છો તમારા વેકેશન જોરદાર જતા હશે. ગોળા, આઈસ ડીશ બધાની સિઝન આવી ગઈ છે. આઈસ્ક્રીમ ભૂકા કાઢી નાખી એવી રીતે ખાઈએ છીએ આપણે. અને છાશની તો વાત જ અલગ છે. સો યસ, ઉનાળાને તમે માણી રહ્યા છો તે રીતે જ બસ તમારે આ સિરીઝને પણ માણવાની છે. જે એસ્પિરન્ટ પ્રિપેરેશન કરી રહ્યા છે ને જેવા વિદ્યાર્થીઓ છે જે ફક્ત ઇંગ્લિશ જાણવા માટે, શીખવા માટે, આમાંથી ઘણા મારા વડીલો પણ હશે, તમને બધાને જય શ્રી કૃષ્ણ. કે તમે આ વિડીયોને જોવો છો, માણો છો, જાણો છો. તમારા આશીર્વાદ આમને આમ બન્યા રહે અને આમાંથી જેટલા ભૂલકાઓ જોઈ રહ્યા છે, બાળકો જોઈ રહ્યા છે, જે મારા નાના ભાઈઓ અને બહેનો છે, તો તમને બધાને પણ વેકેશન જે છે એની શુભકામનાઓ. આઈ હોપ તમે બધા સ્વસ્થ હશો, મદમસ્ત હશો અને એ સાથે હું સંદીપ આ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપણા આ નાનકડી મજાની દુનિયા જે છે ગુજલિશની, એની અંદર એપિસોડ નંબર 40 તમે પહોંચી ગયા છો. શું છે એપિસોડ નંબર 40માં? આવો જોઈએ શું છે. એ પહેલાં એક નાનકડી ફોર્મેલિટી જે છે એ પૂરી કરી દઉં છું. આ પ્લેટફોર્મ એટલે કે જ્યાં તમે આ વિડીયો નિહાળી રહ્યા છો તે પ્લેટફોર્મ ઓફલાઈન, ઓનલાઈન એઝ વેલ એઝ પબ્લિકેશન સેક્ટર એઝ વેલ એઝ એપ્લિકેશન સેક્ટરની અંદર પણ પોતાનું જબરદસ્ત કામ એ સાબિત કરી ચૂક્યું છે. સો ગુજરાતના વિદ્યાર્થીઓની માંગણીને ધ્યાનમાં રાખીને આપણે તાજેતરમાં પ્રસિદ્ધ થયેલી જે ટેટની તો એક્ઝામિનેશન પૂરી થઈ ગઈ છે. ટાટની જે પરીક્ષા લેવાની છે તેને ધ્યાનમાં રાખીને આપણે એક ઓફલાઈન બેચ જે છે તે શરૂ કરેલી છે. ઓફલાઈન બેચ 4 મે એટલે કે આજથી શરૂ થવા જઈ રહી છે. બેચની વિશેષતાઓ તમે જોઈ રહ્યા છો દરેકે દરેક. અને હા, જેને તૈયારી કરવી છે, દિલથી કરવી છે કે ના સાહેબ અમારે રિઝલ્ટ આવું છે, તેવા નિહાળી રહેલા મારા તમામ વિદ્યાર્થી મિત્રોને, એટલે કે જે લોકો શિક્ષકો બનવા માંગે છે, શિક્ષક બનવું એમનું સ્વપ્ન છે, તે ઉમદા શિક્ષક બનવા માટેની આ જર્નીમાં હું સંદીપ આપનું સ્વાગત કરું છું. તમે વધારે ક્વેરી વગેરે માટે આપેલ જે આપણું સરનામું છે તે અને નંબર વગેરે છે એના પર તમે સંપર્ક કરી શકો છો. ગુજરાતની અંદર આ ફીસ સૌથી ઓછી રહેશે. તમે જોઈ શકો છો તે અનુસાર બધી વિગતો તમને અહીંયા આપી દીધેલી છે. હું મારા સેશનની શરૂઆત કરી દઉં છું. યસ, ગઈકાલે આપણે કલેક્ટિવ નાઉનની ચર્ચા કરી હતી. તો જરા કલેક્ટિવ નાઉન એટલે શું? તો કલેક્ટિવ નાઉન એટલે જેને આપણે ગુજરાતીમાં સમૂહ વાચક સંજ્ઞા કહીએ છીએ. તો આજના સેશનની અંદર જ આ સમૂહવાચક જે સંજ્ઞા છે તેની વાતો કરીશું. કયા શબ્દને સમૂહમાં શું કહેવામાં આવે છે તેની મજાની જાણકારી તમે મેળવો છો આ વિડીયોની અંદર. તો આવો. જજીસ તમે જોયા હશે મૂવીઝની અંદર, અને તમને એક ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ પણ જણાવી દઉં. જજીસની સાથે સાથે પહેલા જ્યુરી પણ બેસતી હતી કોર્ટની અંદર. તમે રુસ્તમ મૂવીની અંદર જોઈ હશે. આ જ્યુરી પ્રથા ભારતની અંદર 1974થી રદ થયેલ છે. યસ, રુસ્તમ પાવરી વાળો જે કેસ છે, તો ખરેખર રુસ્તમ પાવરી વાળો કેસ નથી. એ કેસનું નામ અલગ છે. હું કેસનું નામ તમને નથી જણાવી શકતો. તો યસ, એ જે નેવલ ઓફિસર વાળો કેસ હતો ત્યારબાદ ભારતમાં જ્યુરી પ્રથા જે છે તે સમાપ્ત કરી દેવામાં આવી હતી. જજીસ જે છે તેના સમૂહને અવારનવાર તમે શબ્દ સાંભળતા હશો. પેનલ બેઠી છે, બેન્ચ બેઠી છે. તો યસ, પેનલ અને બેન્ચ નામનો જે શબ્દ છે તે જજીસના સમૂહ માટે વપરાતો હોય છે. બંધારણમાં અંગેની જોગવાઈ પણ છે કે 5 જજોની બેન્ચ બેસશે વગેરે વગેરે. સો બેન્ચ અને પેનલ આ બે શબ્દ સમૂહવાચક સંજ્ઞા તરીકે વપરાય છે જજીસ માટે. અ બેન્ચ ઓફ જજીસ પણ કહી શકો, પેનલ ઓફ જજીસ પણ કહી શકો છો. સિમિલરલી આ એક શબ્દ અહીંયા લખેલો છે જે થોડો કન્ફ્યુઝિંગ છે અને થોડીક મિસ્ટેક છે. મિસ્ટેક ઇન ધ સેન્સ મિસ્ટેક નથી, મેં જાણી જોઈને વસ્તુ એવી રીતે રાખેલી છે. 2 શબ્દ આવતા હોય છે, એક છે સૂટ અને બીજો છે સ્વીટ. ખરેખર જે રૂમ છે હોટલ્સના, ખાસ કરીને હોટલ્સ જે છે એના રૂમ્સ અથવા તો ફર્નિચર, આઈ રિપીટ, હોટેલ્સના રૂમ્સ અને ફર્નિચર, આ બંનેના સમૂહને તમે સ્વીટ કહી શકો છો. સર સ્વીટ? નો, સ્વીટ.
સ્વીટ, સ્વીટ, સ્વીટ. તો સર આ સૂટ જે છે તે શું છે? આ સૂટ જે છે તે ખરેખર ક્લોથ માટે શબ્દ વપરાતો હોય છે. ક્લોથ્સના સમૂહને આપણે સૂટ કહેતા હોઈએ છીએ. અને આ સૂટ નાઉન તરીકે પણ વપરાય છે જ્યારે આપણે ઓફિસની અંદર કંઈક સૂટ બૂટમાં આયા છે ભાઈ સાહેબ, યસ, તો ત્યારે પણ આપણે મેં પણ મસ્ત આમ લગન બગનમાં આપણે સૂટ બૂટ નહીં પહેરતા, તો એ સૂટ જે છે તે SUIT વાળો સૂટ રહેશે. અને અહીંયા ખરેખર શું સ્પેલિંગ આવવો જોઈએ? તો કે અહીંયા સ્વીટ ઓફ રૂમ્સ ઓફ ફર્નિચર. પણ જો તમને સૂટ આપેલું છે તો ક્લોથ આવશે, ક્લોથ્સ. ઓકે, આઈ હોપ તમને ખબર પડી ગઈ હશે હું શું કહેવા માંગુ છું. અ ચેન ઓફ, or you can say range of mountains. પર્વત શૃંખલા, તમને ખ્યાલ જ હશે આમ રીતે પર્વત શૃંખલા હોય છે. એમાં એક પીક હોય છે પાછી, આને પીક કહેવાય છે, પીક. આર્ટિકલ્સની અંદર તમે જાણો છો કે સાહેબ પર્વત શૃંખલાઓ જે હોય એના નામની સાથે આર્ટિકલ ધ નો યુઝ થતો હોય છે. ધ હિમાલયાસ, ધ અરવલ્લીસ ઓર અરાવલીસ, ધ સહ્યાદ્રીસ, ધ આલ્પ્સ. પરંતુ એની જે ટોચ છે એના માટે આપણે આર્ટિકલનો યુઝ નથી કરતા. નો આર્ટિકલ ઇઝ રિક્વાયર્ડ. ફોર એક્ઝામ્પલ, માઉન્ટ આબુ, નો આર્ટિકલ, નહીં આવે, કોઈ આર્ટિકલ યુઝ નહીં કરવાનો. માઉન્ટ એવરેસ્ટ, કોઈ આર્ટિકલ યુઝ કરવાની જરૂર નથી. આગળ જોઈએ. વોલી શબ્દ જે છે, વોલી, એ શબ્દ વપરાતો હોય છે સ્ટોન્સ માટે, પથ્થરો માટે. મિસાઇલ્સના સમૂહને પણ કહેવામાં આવે. મિસાઇલનો સ્પેલિંગ જોઈ લેજો જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાવાળા છે અને જે લોકો એમને જોઈ રહ્યા છે, સ્પેલિંગ જાણવા માંગે છે, શીખવા માંગે છે ભાષાને, સ્પેલિંગ જોઈ લેજો. મિસાઇલનો સ્પેલિંગ તમને મિસિલ, મિસેલેસ એવું કંઈક લાગશે, પરંતુ આપણી ભાષા તમને ખબર જ છે આપણી ભાષા કેવી છે. હા, ફોનેટિક નથી, જેવું લખાય છે એવું બોલાતું નથી. એરોસ જે છે એના સમૂહ માટે પણ આ શબ્દ વપરાય છે અને એરોસના સમૂહ માટે મેં તમને ક્વીવર શબ્દ પણ લાસ્ટ લેક્ચરમાં સમજાવી ચૂક્યો છું. ક્વીવર ઓફ એરોસ પણ તમે કહી શકો છો. શોટ્સ એટલે શું? તો કે બંદૂકના જે શોટ આવે ને, ઠા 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 ઠા, યસ, તો એને પણ આપણે વોલી કહેતા હોઈએ છે. શીફ ઓફ ગ્રેન્સ કહેવાશે, કોઠાર. અનાજોનો જે કોઠાર છે તેના માટે આ શબ્દ વપરાતો હોય છે. જુદા જુદા પ્રકારના અનાજો હોય અથવા તો એક જ પ્રકારનું ઘણું બધું અનાજ હોય એના માટે એના મોટા ભંડાર માટે આ શબ્દ વપરાય છે. સિંગર્સ માટે શબ્દ આપણે વાપરતા હોઈએ છીએ. આનું ઉચ્ચારણ બહુ વિચિત્ર છે, ધ્યાન રાખવાનું. હા, આનું ઉચ્ચારણ જે છે ઘણા લોકો ચોર કે કાઓર આવું વગેરે કરતા હોય છે, કે કોર વગેરે કરતા હોય છે. આનું ઉચ્ચારણ થોડુંક વિચિત્ર છે, બરાબર? યસ, ક્વાવર, આને આપણે ક્વાવર કહેતા હોઈએ છીએ. સો ધ્યાન રાખવાનું, આનું ઉચ્ચારણ કરતી વખતે ઘણા લોકો આને કોરસ માટે કોરસ એવી રીતે અને કોએર કે ચોએર એવા શબ્દ ઉચ્ચારતા હોય છે. આગળ જોઈશું. હીપ શબ્દ ડસ્ટ, ધૂળના ઢગલા માટે, રબીશ કચરાના ઢગલા માટે અને પથ્થરોના ઢગલા માટે. આ પથ્થર તૂટલા ફૂટલા હશે, કામ વગરના, નકામા, એના માટે આ હીપ શબ્દ વપરાતો હોય છે. બ્રેસ શબ્દ વપરાય છે પીજન્સ એટલે કે કબૂતરોના ટોળા માટે. કબૂતરોના ટોળા માટે બ્રેસ શબ્દનો ઉપયોગ કરતા હોઈએ છે. કોર્સ શબ્દ લેક્ચર્સના ટોળા માટે, જે તમે રોજ ભણતા હોય છો. આજે 40 એપિસોડ ચેક કરી ચૂક્યા છો, 40 એપિસોડ થયા, પરંતુ લાઈક તો કે નહીં કરું, સબસ્ક્રાઇબ તો કે ના કરું, રોજ મફતમાં જોઈને જઈશ, પણ ના, કે આ રોજ સાહેબ આવી જાય સવાર ઉઠીને મસ્ત જોરદાર અમને આટલું સારું ભણાવે, શીખવાડે, પણ ના, હું લાઈક તો નહીં જ કરું. કેમ? તો કે ના કરાય. સબસ્ક્રાઇબ તો કે ના કરું. કેમ? તો કે ના, બસ સબસ્ક્રાઇબ નહીં કરું, મને અંગૂઠો દુખી જાય, મારા આંગળી દુખે ત્યાં સુધી ફોનને ટચ કરવામાં, મને કશું થાય. નોલેજ લઈ લેવાનું પણ સબસ્ક્રાઇબ નહીં કરવાનું. કેમ? તો કે શું લેવા? સ્વાર્થી મનુષ્ય. ચલો, સો જોક સપાટ, તમારી મરજી છે, તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, ના કરો. આવો છો, જાણો છો, માણો છો, તમારા દિલને પણ ખબર છે, યસ, અહીંથી કંઈક મેળવીને તમે જાઓ છો. આગળ વધીશું. સારો લાગે તો કરી પણ દેજો. અ બેચ ઓફ પ્યુપલ્સ, પ્યુપલ્સ એટલે કે વિદ્યાર્થીઓ થાય છે, એના પાડી શબ્દ કહેતા હોય છે. ગુજરાતીમાં નહીં કહેતા સવારની પાડી, સાંજની પાડી, બપોરની પાડી. આ એલી પાડીની વાત નહીં કરી રહ્યો હું, પાડી એટલે બેચની વાત કરી રહ્યો છું. અને બેન્ચ નહીં બોલવાનું. ઘણાને બેન્ચ બોલે છે, સવારની બેન્ચ, સાંજની બેન્ચ. બેન્ચ નથી, બેચ છે, બેચ. લેટ્સ સી. અ પેક ઓફ,
આ કૂતરાના આખા આખા પરિવાર માટે પણ શબ્દ વપરાય છે. અ પેક ઓફ ડોગ્સ, અ પેક ઓફ વુલ્સ, અ પેક ઓફ વોક્સેસ, અ પેક ઓફ હાઉન્ડ્સ. પરંતુ ફૂલ્સ મૂર્ખના ટોળા માટે પણ પેક વપરાય છે અને નેવ્સના ટોળા માટે પણ વપરાય છે. નેવ્સ એટલે કોણ? તો કે નેવ્સનો અર્થ પણ આવો જ થાય છે, જેનામાં બુદ્ધિ નથી તેવો. બાગેશ્વર, કશી ખબર નહીં પડતી જેને. આગળ વધીશું આપણે. અ ટીમ ઓફ હોર્સીસ. ઘોડાઓના સમૂહને ટીમ પણ કહેવાય છે અને સ્ટડ પણ કહેવાય છે. તબેલામાં હોય ત્યારે સ્ટડ કહેવાય છે, અથવા તો નાના હોય ત્યારે સ્ટડ શબ્દ વપરાતો હોય છે. બ્લોક શબ્દ વપરાય છે. નહીં કહેતા હું એ બ્લોકમાં રહું છું, બી બ્લોકમાં રહું છું, સી બ્લોકમાં રહું છું. ફ્લેટ કહેતા હોઈએ છીએ. ફ્લેટ. અમાર ફ્લેટ એ બ્લોકમાં છે, બી બ્લોકમાં છે. અને હાઉસીસ, ઘરોના સમૂહને પણ બ્લોક કહેવામાં આવે છે. સો ધેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. ધીસ ઇઝ સંદીપ સાઇનિંગ ઓફ. જોતા રહો વેબસંકુલ ઓફિશિયલ. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.